वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओमवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। कथा श्रवण करता बधा भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पुर आठमु तरंग छप्पनमु प्रगटना संबंध विषे अने निर्दंभ जीवन विषे सद्गुरु आधारानंद स्वामीए अद्भुत वातो नोंधी छे। श्री हरि जेव रहे थाल जब नृप कुदिए तत्काल। ध्यान थी सांभळजो भक्तो, थोड़ा दिवस पहला एक हरिभक्त साथे वात थती हती के स्वामी आपणे आ मंतव्य आगळ वाचीए छीए, जो छेल्ले वाचीए तो, परंतु गईकालनी कथानुं अनुसंधान नथी तो आजनी कथा अर्धी पण समझवी अघरी छे। अपना ऋषि मुनिओए 14 वस्तु समझावी, एक वस्तु ने समझवा माटे पेला 14 वस्तु समझवी पड़े। केटली? संदर्भ कयो छे, प्रसंग कयो छे, शास्त्र कयुं छे, एना लेखक कोण छे, एनु स्थान कयुं छे, एना आराध्य कोण छे, आ 14 वस्तु समझाई ने त्यार पछी एक वस्तु समझाई। आपणे आ कथा जाजी कथा करिए एना माटे नथी, आमाथी एक वात पण समझाई ने तो पण आपणो बेड़ो पार थई जाय। एटला बधा भक्तो राजी छे दादा। हमणा बे चार दिवसनी कथा एवी जोरदार आवे छे ने के भलभलाने एकवार एम थई जाय कि शुं थशे। पण हा, महाराजने तो आपणने चोखा ज करवा छे। वचनामृत जेवा ग्रंथमां महाराजे कह्युं, तमने अमारा जाणीए छीए माटे तमारे विषे तल भार पण कसर रेवा देवी नथी। महाराजने तल जेटली कसर पण गमती नथी अने आपणे मन भार कसर राखीने बैठा छीए, माटे जागो, गईकालनी कथाने थोड़ी याद राखो तो ज आजनी कथा समझाय। वड़तालमां महाराज झोराभाई ने त्यां पधार्या छे, अष्टमी नो दिवस छे, रामनवमी ना समया माटे देश देशावरना भक्तो भेगा थया छे। केवी शोभा, केवी सजावट, गईकालनुं वर्णन तमे जो सांभळ्युं होय दादा, आजे आपणे एवी तैयारी न करी शकीए एवी तैयारी झोराभाईए करी हती। कारण के समयो हतो ने, उत्सव हतो ने, महाराज प्रगट बिराजमान होय अने महाराजनो जन्मदिवस एटले रामनवमी हरिजयंतीनो समय उजवातो होय, आनाथी मोटी बीजी कई आनंदनी वात होई सके। फरीवार तमने बधाने याद करावुं छुं, आपणा माटे आ कथा चाले छे अने जोड़े जोड़े आज प्रसंग आवी रह्यो छे। 28 दिवस पछी 14 एप्रिल एटले महाराजनो प्रागट्य दिवस, 238 भगवाननो जन्मदिवस छे। तमे बधा भक्तो रोज ने रोज, कोई कोई भक्तों ना मेसेज आवे छे, फोन आवे छे,
અમને આનંદ થાય છે. અમે સંતો એક ટકોર કરીએ, તમે બધા ભક્તો ભજન કરવા માટે, સેવા કરવા માટે, મહાપૂજા કરવા માટે તૈયાર છો. આજે ફરીવાર ટકોર કરું, 14 એપ્રિલ રવિવાર, ભગવાન સ્વામિનારાયણનો 238મો જન્મદિવસ છે. એક નાના બાળકનો જન્મદિવસ હોય આપણને આનંદ થાય, એક સારા સંતનો જન્મદિવસ હોય આપણને આનંદ થાય. આ તો આપણા સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો પ્રાગટ્ય દિવસ, અને એમાં પણ કયો દિવસ દાદા? રવિવારના દિવસે આવ્યો છે. આપણા ઉપર મહારાજની અનહદ કૃપા જો સમજી શકીએ તો. તમે તો મહાપૂજા કરવાના જ છો મને વિશ્વાસ છે, પણ તમે એવો સંકલ્પ કરો, તમારા સગા હોય, તમારા સંબંધી હોય, કોઈ લાગતા વળગતા હોય, કોઈ દુખિયા હોય, આ દુનિયામાં કોઈ દુખિયા સિવાય છે જ નહીં, એને એક નાની ટકોર કરો કે અમારા મંદિરમાંથી આ મહાપૂજા આવવાની છે, આ દિવસ છે, આ સમય છે, 14 એપ્રિલ સવારે 9 થી બપોરના 1. ઓનલાઈન તમે બેસીને, ઘરે બેસીને મહાપૂજા કરશો, તમારી એ નાનકડી મહાપૂજા અક્ષરધામના અધિપતિ અક્ષરધામમાં બેસીને નોંધ લેશે. આવતીકાલે પણ હોળીનો પર્વ છે, પરમ દિવસે ધૂળેટી છે. શ્રીજી મહારાજને અતિશય પ્રિય આ ઉત્સવો છે. હોલિકાની વાત આવે એટલે ભક્તરાજ પ્રહલાદ યાદ આવે, પ્રહલાદની ભગવાને રક્ષા કરી. ધૂળેટીની વાત આવે એટલે ભગવાન નર અને નારાયણનું પ્રાગટ્ય દિવસ. મહારાજે ખૂબ રંગોત્સવ કર્યા છે, દેશ દેશમાં રંગોત્સવ ઉજવાશે, પણ આપણે અમેરિકામાં બેઠા છીએ દાદા, આપણને તો ખબર નહીં પડે, રંગનો છાંટોય નહીં અડે. બોલો, સમય સ્થાન દેશ એ પ્રધાન છે, આપણી લિમિટેશન છે, આપણી મર્યાદાઓ છે, પણ આપણે હૃદયથી હોળીના દિવસે અને ધૂળેટીના દિવસે માનસી પૂજામાં મહારાજને ખૂબ રંગે રમાડીએ. આવો, મહારાજ જમી રહ્યા છે જોરાભાઈના ઘરે. શ્રીહરિ જેવ રહે થાલ જબ, નૃપકુ દિયે તત્કાલ. દયાળુ શ્રીહરિ થાળ જમી રહ્યા ત્યારે થાળની પ્રસાદી દરબારોને આપી, પોતે મુખવાસ લીધો અને તત્કાળ સંતોની પંગત કરાવી. જોરાભાઈ ત્યારે કેસરયુક્ત ચંદન અને ફૂલહાર લઈને આવ્યા. શ્રીહરિના અંગો ઉપર ચંદન, ચર્ચીઓને ફૂલના હાર પહેરાવ્યા, ફૂલની ટોપી પહેરાવી, તેમાં ફૂલના તોરા લટકાવ્યા. કેવી મહારાજની અદ્ભુત મૂર્તિ છે. અને પછી આરતી ઉતારીને સ્તુતિ કરવા લાગ્યા. અમારો બધો પરિવાર કાયમને માટે સત્સંગની મર્યાદામાં રહે, તેમને ક્યારેય કુસંગમાં રૂચિ ન થાય. હે પ્રભુ, અમે આટલું હાથ જોડીને માગીએ છીએ. ધર્મ કુવર હરે કૃષ્ણ, જે તમે ભક્તપતિ ભગવાન, એ વર માગું છું. દયાનિધે તમે દાસને નિત આપો છો એ દાન, એ વર માગું છું. આપણે પણ મહારાજને બંને હાથ જોડીને, ધર્મના દુલારા છે, ભક્તિના નંદન છે, ધર્મ ભક્તિ પુત્ર, ધર્મના ધારક એવા ભગવાનના ચરણોમાં આટલી પ્રાર્થના આપણે બધાએ રોજ કરવી જોઈએ. આમાં બે પ્રાર્થના આવી, કઈ? એક, અમારો પરિવાર સદાને માટે સત્સંગની મર્યાદામાં રહે અને ક્યારેય પણ કોઈને પણ કુસંગમાં રૂચિ ન થાય. કરવા જેવા બે જ કામ છે, કુસંગથી હટો, બચો અને સત્સંગમાં જોડાવો. વચનામૃતમાં પણ મહારાજે પોતે વાત કરી, પ્રાતઃ પૂજા કરી, દંડવત કરી, બે હાથ જોડી પ્રાર્થના કરીએ, હે દીનાનાથ, હે ભક્તવત્સલ, હે મહારાજ, હે કૃપા સિંધુ, હાથ જોડી પ્રાર્થના કરવી કે આપના એકાંતિક સંત અને ભક્તનો નિત્ય યોગ આપજો અને કામ ક્રોધાદિક અંતઃશત્રુ થકી મારી નિત્ય રક્ષા કરજો. જે માગવાનું છે એ આપણે નથી માગતા, અને જે ન માગવું જોઈએ એવું કેટલું બધું માગીએ છીએ.
ઘણી વાર આપણે કથા કરી છે એટલે રિપીટ નથી કરતો. મોટા જ્ઞાની અરે સમાધિવાળા લખુચારણ જેવા નીલકંઠ વર્ણીને ભગવાન જાણીને પણ ભૂલા પડ્યા છે, માગવા જેવું નથી માગી શક્યા. આપણું ડાપણ છોડી મહારાજે શાસ્ત્રમાં જે વાત બતાવી છે, શ્રીજી મહારાજના સ્વમુખની જે વાત છે, આટલું તો આપણે માગીએ જ. તમારા એકાંતિક સંતનો ભક્તનો યોગ આપો અને કામ ક્રોધ લોભ મોહાદિક અંતઃશત્રુ થકી અમારી રક્ષા કરો. ભગવાનને પ્રાર્થના કરી ત્યારે શ્રીહરિ અતિશય પ્રસન્ન થયા અને બોલ્યા, તમારી બધાની સમજણ સત્સંગની મર્યાદાવાળી થશે, આશીર્વાદ આપ્યા. પછી ઝોરાભાઈના જે પુત્રો હતા તેમણે શ્રીહરિની પૂજા કરી, તેમણે શ્રીહરિના ચરણોમાં કેસર ચંદન ચર્ચ્યું અને પછી સહુએ ચરણોને છાતી ઉપર ચાંપિયાને માથે મૂક્યા. પછી સંતોની પણ પૂજા કરી, સંતોને પાટલા ઉપર બેસાડ્યા, કેસરયુક્ત ચંદન ચર્ચ્યું, એક એક ફૂલહાર પહેરાવ્યો, ચારે તરફ અગરબત્તીનો ધૂપ કરાવ્યો. એ રીતે જ તેમણે દરબારોની પૂજા કરી, કોઈ દરબાર પાટલા ઉપર બેઠા નહીં તે રીતે જ પાર્ષદોની પૂજા કરી. દરબારો પાટલા ઉપર શા માટે ન બેઠા? હા, દાદાને યાદ રહ્યું, પાછળ કથા આવી, શ્રીજી મહારાજે ઘણી વાર કહ્યું છતાં પાર્ષદો ન બેઠા, દરબારો ન બેઠા, ત્યારે મહારાજ રાજી થયા. મહારાજે આજ્ઞા કરી છતાં ન કર્યું, છતાં મહારાજ રાજી થયા. કારણ કે ભક્તોએ કહ્યું, મહારાજ આ સંતો પાટલા ઉપર બેઠા છે તો અમારેથી સંતોને સમકક્ષ આસનમાં કેમ બેસાય? પાર્ષદોનો આવો વિવેક જોઈ મહારાજને લાગ્યું અમારી કથા વાર્તા હવે બધાને પચવા લાગી છે. આવી રીતે શ્રીજી મહારાજ વારે તહેવારે પ્રસંગોપાત ભક્તોની પરીક્ષા કરી લેતા. દરબારો કોઈ પાટલા ઉપર ન બેઠા, દરબારોની પાર્ષદોની બધાની પૂજા કરી. શ્રીહરિ નિપુણતાથી ત્યાર પછી શ્રીહરિ નિપુણતાથી બધાને પીરસવા લાગ્યા. કારણ કે મહારાજે જમી લીધું છે, સંતો ભક્તોની તો હજી પંક્તિ થઈ છે. પ્યારથી સંતોની પંગતમાં પીરસ્યું, પછી દરબારોને પણ પીરસ્યું. જ્યારે પાર્ષદોને પીરસી દીધું પછી વાસુદેવ હરે એમ બોલ્યા, સંતોને જમવાની જે રીત હતી તે રીતે જમવાની આજ્ઞા આપી. શ્રીહરિવરની જે આજ્ઞા છે તેમાં અનંત રસ રહ્યો છે એવું સમજીને સહુ સંતો જમવા લાગ્યા. કોઈને ક્યારેય મનમાં ક્ષોભ થતો નહીં. ક્ષોભ એટલે સંકોચ, સંકોચ એટલે શરમ. શરમાળ માણસ બે જગ્યાએ બહુ દુઃખી થાય દાદા, એક ભોજનમાં અને એક પરણવામાં. સંકોચ શાસ્ત્રોમાં, નીતિશાસ્ત્રોમાં લખેલી વાત. હવે સંકોચશીલ સ્વભાવ હોય અને તમે જમવા બેસો અને બાજુમાં કોઈ તપસ્વી માણસ બેસી જાય તો તમને શું લાગે? સંતો જમવા બેઠા કેવા વિચારથી જમે છે, આ શાસ્ત્રની દરેકે દરેક વાત આપણા બધા માટે પ્રેરક છે. હમણાં જ પૂજ્યપાદ ગુરુજીએ શિક્ષાપત્રી ભાષ્યની કથા કરી હતી, જેમાં નાનામાં નાની શિક્ષાપત્રી જેવા ધર્મગ્રંથમાં, શિક્ષાપત્રી જેવા અક્ષરધામની નિસરણી સમાન ગ્રંથમાં દાતણ કેમ કરવું એ વાત પણ મહારાજે કરી. કારણ કે પહેલું બટન અવળું દેવામાં આવે તો પાછળના બધા બટન કેવા દેવાય? અવળા દેવાય. એમ જીવનના દરેક પાસા સારા બનવા જોઈએ, સદાચારી બનવા જોઈએ, શાસ્ત્ર અને સત્સંગ ને સાનુકૂળ બનવા જોઈએ. આ શ્રીજી મહારાજનો સંકલ્પ હતો. ભગવાનનો ભક્ત આલોકમાં અને પરલોકમાં બંને જગ્યાએ સુખી થવો જોઈએ, આ મહારાજનો સંકલ્પ હતો. મુક્તિ ભુક્તિ પ્રદાયકમ ગોપાળાનંદ સ્વામીએ લખ્યું. શ્રીજી મહારાજે એકલી મુક્તિની વાતો નથી કરી, સાથે સાથે ભુક્તિ પણ આપી, આલોકનું સુખ પણ આપ્યું. સંતો જમવા બેઠા, કોઈને ક્યારેય મનમાં ક્ષોભ થતો નહીં, સંતોની આવી સમજણ હતી. કેવી સમજણ હતી? શ્રીહરિએ જેને જેવો જેટલો આહાર નિર્મિત કર્યો હોય તે પ્રમાણે સહુ પ્રેમથી આહાર કરે છે. કોઈ બાજુમાં બેઠા હોય બ્રહ્માનંદ સ્વામી જેવા,
તો દૂધપાકની ડોલોની ડોલો ખાલી થઈ જાય તો સ્વામી રાજી થઈ જાય. અને આ બાજુ કોઈક અદ્ભુતાનંદ સ્વામી જેવા, સ્વરૂપાનંદ સ્વામી જેવા કોઈ તપસ્વી સંત બેઠા હોય તો એની રીતે જમે. આવું સમજીને સહુ સંતો શ્રીહરિની આજ્ઞામાં વર્તતા હતા. તે વચનમાં વર્તવાને લીધે જ સંતોની મોટાઈ ઘણી હતી. નરનારી બધા જ મનુષ્યો સંતોની પ્રશંસા કરતા હતા. શ્રીહરિની આજ્ઞામાં રહેવું એના જેવું બીજું કોઈ મોટું તપ નથી. વાહ, ધ્યાનથી સાંભળવા જેવી વાત આવે છે. શ્રીજી મહારાજ જે બોલતા, જેવું બોલતા, એવું બેઠે બેઠું મુક્તાનંદ સ્વામીએ સાંભળ્યું, અને મુક્તાનંદ સ્વામી દ્વારા આધારાનંદ સ્વામીએ સાંભળ્યું, અને એવું ને એવું લખાઈ ગયું. શ્રીજી મહારાજની આ વાત આપણા શાસ્ત્રમાં અનેક ગ્રંથોમાં આવે છે. અધ્યાત્મ જગતનો સાર જેને કહેવામાં આવે છે, કઈ વાત, ધ્યાનથી સાંભળો. શ્રીહરિની આજ્ઞામાં રહેવું તેના જેવું બીજું કોઈ મોટું તપ નથી. તો તમારા મનમાં પ્રશ્ન થાય, ચાંદ્રાયણ મોટું તપ ન કહેવાય? ધારણા પારણા મોટું તપ ન કહેવાય? એકાદશીનો ઉપવાસ મોટું તપ ન કહેવાય? નિશ્ચિત ભગત, તો તમે સાચા કે આ સાચું? કોઈ અપાર તપ કરે, જે આપણે વાત કરી ચાંદ્રાયણ, ધારણા પારણા કે બીજા તપ, ક્યારે અન્ન ખાય જ નહીં, પણ તેનાથી ભગવાન રાજી થતા નથી. કારણ કે તે મનમુખી કહેવાય છે. મન મેળે ગમે એટલું જીવ કરે ને, એનાથી ક્યારેય ભગવાન રાજી થતા નથી. અરે, આપણા શાસ્ત્રમાં કેવી વાત લખી! અરે, આ તો અધ્યાત્મ જગતનું રહસ્ય છે. ખૂણામાં બેસી સૂકો રોટલો ખાતો હોય છતાંય રસાસ્વાદી છે, અને પંગતમાં બેસી અને લાડુ જમે છતાંય નિસ્વાદી છે. કારણ શું? પંક્તિમાં લાડુ આવ્યો છે, એ બધાની સાથે જે આવતું હતું એ આવ્યો છે, મનમેળે નથી આવ્યો. ઘણાને રોટલાના ટુકડા બહુ ભાવતા હોય, મૂકી રાખે, છાશમાં ડૂબાડીને નિષ્કુળાનંદ સ્વામી જમતા, સ્વામીના નિમિત્તે કરીને પછી અલગ ચોકો કરે, અલગ જમવા બેસે. શ્રીજી મહારાજની આ રીત ન હતી. બધા સંતોની સાથે ખીચડી જમવા મળે તો પણ પ્રેમથી જમી લેવી, અને બધા સંતોની સાથે લાડુ જમવા મળે તો પણ પ્રેમથી જમી લેવા. મનમુખી કોઈ પણ પ્રવૃત્તિ મોક્ષમાં બાધક બને છે, બધે છે ને બને જ છે. દુઃખની વાત એ છે, આપણે સેવા કરીએ છીએ મન મેળે, સત્સંગ કરીએ છીએ બોલો મન મેળે, કથા સાંભળીએ છીએ થોડું બોલો મન મેળે. આપણે બધું કરીએ છીએ, ઘણું બધું, પણ આપણા મનને ગમે, આપણા મનને સાનુકૂળ આવે એવું જ કરીએ છીએ. આપણા મનને ઘસારો લાગે એવી એક વાત આપણે કરી છે? ચાલો મારા પ્રશ્નોનો જવાબ આપો. જો કરી છે તો તમે સત્સંગમાં પાસ થયા. તમારે બેસવું છે પહેલી ખુરચી ઉપર, અને સંતોએ આજ્ઞા કરી, ભગત ત્યાં નહીં, તમે છેલ્લી ખુરચી ઉપર બેસો. મનમાં થોડું દુઃખ થયું, ઈગો હર્ટ થયો, પણ તેમ છતાં તમને થાય નહીં, આપણે તો આ સત્સંગમાં સંતો આજ્ઞા કરે એમ જ કરવું છે. તમે ઊભા થઈ ગયા, પાછળ પ્રેમથી બેસી ગયા, હૃદયથી સંતોના વચનને સ્વીકારી લીધું, તો સમજો તમે ભલે પાછળ બેઠા છો, પણ સંતોના અને મહારાજના હૃદયમાં તો આગળ બેઠા છો. અરે, ગુણાત્યાનંદ સ્વામીએ શું કહ્યું જુઓ. સ્વામીની બેઠી વાત, આખા મંદિરની પ્રવૃત્તિ એકલો કરતો હોય, ઘણા બધા લોકોને સત્સંગ કરાવતો હોય, અને ત્યાગ વૈરાગ્ય પણ ઘણો રાખતો હોય, પણ મનનું ધાર્યું કરે છે તેના મોક્ષ ઉપર વિઘ્ન છે. એ કનિષ્ઠ છે. ત્યાગ વૈરાગ્ય અતિશય રાખતો હોય, આખા મંદિરનું કામ એકલો કરતો હોય, ઘણા લોકોને સત્સંગ કરાવતો હોય, તો પણ જો મનનું ધાર્યું કરે છે તો કેવો છે? કેવો છે? એના કલ્યાણ ઉપર ભય છે, એ કનિષ્ઠ છે. અને ત્રણ વાર ખાતો હોય, ઊંઘી રહેતો હોય, ગુણાત્યાનંદ સ્વામીના શબ્દો છે, આવું ક્યારે હોઈ શકે?
ત્રણ વાર કદાચ ખાતો હોય, ઊંઘી રહેતો હોય, પણ સંત કહેમ કરે છે ને તો એ શ્રેષ્ઠ છે, એના કલ્યાણ ઉપર ભય નથી. આ વાત સમજવા માટે તો આપણે 50 વર્ષ સુધી આ શાસ્ત્રો વાંચવા પડે. આપણે લગભગ કોઈનું ગુણ અવગુણ કેના ઉપરથી લઈએ છીએ, ઉપરથી શું કરે છે એટલે આપણે નક્કી કરીએ ભાઈ આવો અને આ તેવો. આપણને ક્યારેક ખબર છે ઊંડા ઉતરીને કોઈના જીવનમાં કેવું જીવનનું હોય છે? ઘણીક વાર નિર્વિકલ્પાનંદ જેવા, દીનાનંદ ભટ્ટ જેવા મોટા વિદ્વાનો, મોટા પંડિતો, મોટા સાધુઓ ભગવાનની બાજુમાં રહેતા હોય એ પામી ન જાય ને એ જોધો ભરવાડ પામી જાય. એ ભલે ગાયો ભેંસો ચરાવતો હતો, ભગવાનની આજ્ઞાથી કરતો હતો. એટલા માટે હમણાં 4-5 દિવસની કથા જે કંઈ આવે છે એનો સાર એટલો જ છે. મોક્ષના માર્ગમાં સૌથી વધારે વધારે બાધક હોય તો માણસનું મન છે. વચનામૃતમાં મહારાજે એટલા માટે કહ્યું, પોતાના મનનો ક્યારે ભરોસો કરવો નહીં. આપણી દશા કેવી છે? આપણે હંમેશા કોનો ભરોસો કરીએ છીએ? શ્રીજી મહારાજની વાત અને આપણી વાત કમ્પેર કરીએ, ઉત્તર અને દક્ષિણ કરતા વધારે ફાસલો છે, તફાવત છે. કેવી વાત આવી જુઓ, આજ્ઞામાં રહેવું એના જેવું કોઈ તપ નથી. યોગી સ્વામી ધામમાં ગયા ત્યારની આ વાત મને એટલી બધી ગમી ગઈ, એટલી બધી મારી ડાયરીમાં મેં અનેક વાર લખી છે. કઈ વાત? યોગી સ્વામી 9 વર્ષ સુધી ત્યાગી જીવનમાં રહ્યા, એમાં પણ ઓછામાં ઓછું ગુરુજી સાથે રહ્યા છે. ગુરુજીને મોટા મોટા બ્રહ્મનિષ્ઠ સંતોએ કહ્યું, સદગુરુની સાથે રહેવું ને એના કરતાં પણ સદગુરુની આજ્ઞામાં રહેવું ને એ અધિક છે. ગોપાળાનંદ સ્વામી તો ત્યાં સુધી બોલ્યા, અખંડ વૃત્તિ રાખવીને એના કરતાં પણ મોટા સાધુની અનુવૃત્તિ રાખવી એ અધિક છે. આપણે બધું કરીએ છીએ, મન મેળે કરીએ છીએ. બસ હવે નક્કી કરો, સેવા કરવી છે, પહેલા સંતોની આજ્ઞા લઈએ, ગુરુજીની આજ્ઞા લઈએ, ત્યાર પછી સેવા કરીએ. તપ કરવું છે, આજ્ઞાથી કરીએ. ભજન કરવું છે, આજ્ઞાથી કરીએ. મનમુખી કોઈ પણ પ્રવૃત્તિ એ પતન જ કરે છે દાદા, એમાં એના સ્વભાવ વધે છે. સ્વભાવ વધે એટલે હરિભક્તો સંતોનો અવગણ અભાવ આવે છે, અભાવ આવે એટલે વિનાશ થાય. મનમુખી કોઈ પણ પ્રવૃત્તિ પતન કરે છે અને ગુરુમુખી કોઈ પણ પ્રવૃત્તિ એ પ્રગતિ કરે છે. ગુરુજી આજ્ઞા કરી, ભગત તમારે બેસી રહેવાનું, કોમ્પ્યુટર અડવાનું નથી, માળા કરો, બસ એટલું કરી, એમાં શું છે? આપણું કલ્યાણ છે. એવા તો અનંત મનમુખી લોકો અપાર તપ કરતા હોય છે. અરે અનંત તો સત્યવાદી પણ હોય છે, હરિશ્ચંદ્રના જેવી ટેક ધારી રહ્યા હોય છે. લો, ચ્યવન ઋષિ જેવા અનંત તપસ્વીઓ તો પોતાના શરીર ઉપર રાફડો થઈ જાય એવું તપ કર્યું, પણ તેમને પ્રગટ શ્રીહરિના વચન પાળવાનું આવું સુખ મળ્યું હતું નહીં. ચ્યવન ઋષિ રાફડો થઈ ગયા પણ કામ થયું નહીં. શરીર ઉપર માટીના રાફડા થઈ જાય આવું તપ કરતા કરોડો ચતુર્યુગ વીતી જાય તો પણ તેમને આવો પ્રગટ શ્રીહરિનો યોગ થતો નથી. લો, પ્રગટ હરે કો યોગ હી જે હા, એક પલક જે હી હોત હી તે હા. પ્રગટ હરિ કો યોગ હી જે હા, પ્રગટ હરિ કો યોગ હી જે હા, એક પલક જે હી હોત હી તે હા. એક પલક જે હી હોત હી તે હા. કોટી વર્ષ કરે તપ મહાભારી, તેહી સમ નહીં આવત કોઉ વારી. કોઈકને એક પલક વાર પણ પ્રગટ શ્રીહરિનો યોગ થયો હોય તો તેની મહત્તાને તુલ્ય તો કરોડો વર્ષ પર્યંત કરેલું મહાન ભારે તપ પણ ક્યારેય થઈ શકતું નથી. કરોડ વર્ષ તપ કરે એના કરતાં પ્રગટ પ્રભુની પ્રભુનો યોગ, યોગ એટલે ઓળખાણ,
એકવાર મહારાજ મળ્યા હોય, એની ઓળખાણ કરી હોય। એ પ્રગટ પ્રભુની આજ કરો ઓળખાણ રાજ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ। મુક્તાનંદ સ્વામીએ, પ્રેમાનંદ સ્વામીએ, આપણા નંદ સંતોએ પ્રગટ ભક્તિના કેવા કેવા પદો લખ્યા છે। પ્રગટ સંત અને પ્રગટ ભગવાન, કાં ભગવાન મળે તો કલ્યાણ થાય, અને કાં ભગવાનને મળેલા કોઈ સંત મળે તો કલ્યાણ થાય। વચનામૃતનો સિદ્ધાંત, શાસ્ત્રનો સિદ્ધાંત, ઉપનિષદ અને વેદનો પણ આ જ સિદ્ધાંત। મુક્તાનંદ સ્વામીએ પ્રગટ ભક્તિના પદો લખ્યા છે, એનો સાર આટલો જ છે। પ્રગટ મળવા એટલે ખાલી સામે ભેગા થાય એ નહીં, ઓળખવા। ઉલટું એક પલકવાર થયેલો શ્રીહરિનો યોગ તે તપ કરતા વધી જાય છે। કયા તપ કરતા? એક કરોડ વર્ષ તપ કરે એના કરતા પણ વધી જાય। આવું પ્રગટ શ્રીહરિના યોગનું અપાર મહાત્મ્ય રહ્યું છે। જે ભક્તને એક ઘડી, એક પ્રહર, એક દિવસ પ્રગટ શ્રીહરિના દર્શન થયા હોય તેનું મહાત્મ્ય તો કહી શકાતું નથી। દેહના ઉપરના ગુણ દેખવાથી તે મહાત્મ્ય સમજાતું નથી। જે દેહના ગુણોને દેખે છે તે તો દંભીજનોને એકાંતિક ભક્ત માને છે। દેહના ગુણોને દેખે છે, ઉપરના ગુણો જેને દેખાય છે તે તો દંભીજનોને એકાંતિક માને છે। કારણ કે હંમેશા દંભવાળો, પાખંડવાળો ઉપરથી વધારે સારો દેખાતો હોય, અને ભગવાનનો ભક્ત એ તો અંદર જેવો હોય એવો બહાર હોય। એના કરતાં પણ ભગવાનનો સાચો એકાંતિક ભક્ત તો અંદર ખજાનો હોય ને, પણ ઉપર તો છુપાવીને બેઠો હોય। એની અંદર જે માલ ભર્યો હોય ને એ તો ઉપરથી કોઈને ખબર પણ ન પડવા દે। અરે સાચા સત્પુરુષો, મોટા મોટા એકાંતિક સંતોની તો એવી કથાઓ છે। અમે નાના હતા, જેતપુરમાં મોટા સ્વામી, કેવા બ્રહ્મનિષ્ઠ સંત, અમે ખૂબ દર્શન કર્યા। એવા પરમ બ્રહ્મનિષ્ઠ ભાગવત સંત, પણ બાજુમાં લાકડી રાખતા, કોઈ પગે અડી જાય ને ભૂલથી, એવી લાકડી તડિંગ દઈને માથામાં મારે, જિંદગીમાં સ્વામી નજીક ન આવે બોલો। પણ જે ઓળખાણવાળા હતા ને, એ સ્વામીની લાકડી ખાવા માટે પણ આવતા। ત્યાં માન મોટાઈ ન હોય, વખાણ કે વાહવાહ ન હોય, હારતોરા ન હોય, કેવું કરતા સ્વામી? લાકડી મારતા। ઉપરના ગુણ જે દેખે છે એ તો દંભીને એકાંતિક માને છે। પ્રગટ ભગવાનનો યોગ જેને સ્વપ્નમાં પણ ન થયો હોય એવા લોકો પણ જો દંભ કરીને ચાલે ને તો પ્રગટને મળ્યા હોય એના કરતા પણ કરોડ ગણા વધારે પૂજાય। આ કળિયુગમાં આવું છે કે નહીં? કળિયુગમાં વધારેમાં વધારે કયો દોષ ફેલાશે? દંભ। હવે આ દંભને સમજવો તો એટલો બધો જરૂરી છે, આપણે બીજા માટે નહીં આપણા માટે થોડું સમજી લઈએ। સહજ અને સરળ જીવન છે ને, આ સર્વશ્રેષ્ઠ જીવન છે। આજે માણસનું જીવન દંભ, પાખંડ, કપટ, છળ, પ્રપંચ, આ બધા દંભના સ્વરૂપ છે। ડોળ, દેખાડો। દંભ એટલે શું? માણસને સારા દેખાવામાં જેટલો રસ છે એટલો સારું બનવામાં રસ નથી। હું સારો બનું એમાં એને ઇન્ટરેસ્ટ નથી, પણ હું સારો દેખાવ, લોકોને સારો દેખાવ, લોકોને સારો લાગુ, આનું જ નામ દંભ। અંદર જુદું અને બહાર કપટ, કેવો દંભ! અત્યારે ચારે બાજુ તમે જો તો આખી દુનિયા એમ જ લાગે જાણે ઉપરનો આટાટોપ જ વધી રહ્યો છે। આંતરિક સંપત્તિ વધે, આંતરિક સદગુણો વધે, અંતરમાં ખરેખર આનંદ વધે, સુખ વધે એવી મહેનત કરનારા કેટલા! આખી દુનિયા બહારના સુખ વધે, બહારનો ભપકો વધે, બહારનો દેખાવ વધે, બહારનો આટાટોપ વધે, આની જ મહેનત કરે છે। આખી દુનિયાની દ્રષ્ટિ આવી જ છે કે નહીં? ગિનિસ બુકમાં રેકોર્ડ કરવા માટે 25-25 વર્ષ સુધી વાળ ન કાપે,
પચાસ પચાસ વર્ષ સુધી નખ નખ ઉતારે શેના માટે? દુનિયામાં રેકોર્ડ થવો જોઈએ. લો શું માણસને ઘેલછા ઉપડી છે. દંભ એવો દોષ છે જે બધા દોષોને આમંત્રણ આપે છે, કારણ કે પછી ઉપરથી સારા દેખાવું હોય એટલે પછી બધા પાખંડ કરે, બધા પાપ કરે, ખોટું બોલે, ખોટું કરે, ખોટું કરાવે, બધું કરે ને, ખોટા માણસોને સાચવે કારણ કે એને પોતાનું પોષણ કરવું હોય. વ્રજાનંદ સ્વામી નાઘેરમાં વિચરણ કરતા કરતા એક ગામમાં આવ્યા. ગામના હરિભક્તોએ વાત કરી, સ્વામી અમારા ગામમાં એક બાવાજી છે અને આ બાવાજી આખા ગામના ગુરુ છે. સ્વામીએ કહ્યું બહુ સારું કહેવાય, પણ સ્વામી બાવો એવો અડબંગ છે, ભાંગ પીવે, ગાંજો, ચલમ બધું એનું, કોઈ નિયમ ધર્મનું ઠેકાણું નહીં, પણ વાતો એવી મોટી મોટી કરીને, વાતે કરીને તોડે બ્રહ્માંડ રે તો એ તૂટે નહીં, એવી મોટી મોટી વાતો કરે. સ્વામીએ પૂછ્યું શું વાતો કરે? અરે સ્વામી, ગામમાંથી લોકો જાય, એમની ઉંમર છે એટલે પૂછે, બાપજી આપકી ઉંમર કિતની હે? એ મહાત્મા એમ કહે, મુજે તો પતા નહીં, બહુત લંબી ઉમ્ર સે મેં પૃથ્વી કો દેખ રહા હું, ઇતના મુજે યાદ હે જબ ભગવાન રામ પૃથ્વી પર આયે થે ઉસ વક્ત મેં ભી થા ઓર મેને તો સીતા ઓર રામ કી શાદી ભી દેખી હે. આવા મોટા મોટા ગોળા છોડે. હવે ઘનશ્યામ દાદા આવા મોટા ગોળા છોડે તો શું થાય? અને સામેવાળા માણસો પગ ધોવે, એનું પાણી લઈ જાય, અને એ પાણી વાત જ ના પૂછો. હા, રજાનંદ સ્વામીને આ બધી વાત કરી, સ્વામીને થયું કે ઓહો આવી મોટી વાત, અને ગામના લોકો પાછા માને? આમાં બેમાં મૂર્ખાઓ કોને મોટા કહેવાય? સ્વામીને થયું ચાલો હરિભક્તોનો ભાવ છે કે આમનું કંઈક ઈલાજ થાય તો સારું. એક દિવસ સાંજે આ બાવાજીની ઝૂંપડીની બહાર મોટી સભા ભરાય, ગામના લોકો ભેગા થાય, ત્યારે વ્રજાનંદ સ્વામી પણ હરિભક્તો સાથે ત્યાં આવ્યા, કેમ કે સ્વામી સાથે જોડાના બે ચાર ભક્તો હતા. બાવાજીને આદર આપ્યો, બાજુમાં બેસાડ્યા, અને પછી વાતોચીતો કરી. એમાં સ્વામીએ કહ્યું, હમને સુના હે કે આપકી બહુ બડી લંબી ઉમ્ર હે. હા હા હા, બહુ લંબી ઉમ્ર, કિતને યુગો સે પૃથ્વી કો દેખ રહા હું, વૈસે તો મુજે ભી પતા નહીં મેં કિતને સાલ સે પૃથ્વી પર હું, લેકિન ભગવાન રામ કી શાદી હુઈ થી ને તબ મેં થા. વ્રજાનંદ સ્વામી મનમાં હસે અને સ્વામીને થયા અને શું કહેવું, આ તો આટલા બધા માણસો બેઠા છે, પણ સ્વામીને થયું કે હવે આનો ઈલાજ એક જ છે. સ્વામીએ કહ્યું, અરે બાપજી આપ જબ થે રામજી કી શાદી મેં, તો રામજી કી શાદી મેં તો મેં ભી થા, બારાતી લોકો કે સાથી થા, ઓર પરોસની કી સેવા મેં કર રહા થા, મેને એક એક આદમી કો અચ્છી તરહ સે પરોસા થા, લેકિન મેને આપકો તો કહીં નહીં દેખા, આપ કહાં બેઠે થે. અને બાવાજીએ કોણી મારી, ચૂપ તેરી ભી ચૂપ ઓર મેરી ભી. હવે બાવાજી શું કહેશે? હું કહેવા એ માંગુ છું, ડોળ દેખાડો, મોટો દેખાવ, બીજા કરતા શ્રેષ્ઠ દેખાવ, બીજા કરતા અધિક દેખાવ. આ એક ભાવનાએ આખી પૃથ્વીનું નિકંદન કાઢી નાખ્યું, નિકંદન કાઢી નાખ્યું. દરેક માણસના મનમાં અહંકાર દંભના રૂપે પ્રગટ થઈ રહ્યો છે. કેના રૂપે? દંભના રૂપે. વચનામૃતમાં ભગવાનનો સાચો ભક્ત, સત્સંગમાં ચડનારો જે ભક્ત છે એના લક્ષણ કહ્યા, એને એમ થાય હું તો ન્યૂન છું, આ બધા સંતો ભક્તો મારા કરતા અધિક છે. પોતાના ગુણને ઢાંકીને વર્તે. લો, એક પ્રગટ ભગવાનને મળેલો છે અને એક પ્રગટને મળ્યો નથી પણ દંભી છે, તો દંભીનો આટાટોપ ઉપરથી એટલો બધો હોય કે ભગવાનના ભક્ત કરતા કરોડ ગણો વધારે પૂજાય. આજે શું છે, સાચા ભગવાનના ભક્ત હોય તો ખૂણામાં બેઠા હોય, અને તમે જુઓ છો આ ટીવી, સિનેમા, માર્કેટિંગ, મીડિયાઓ એને શું દશા કરી છે. જગતની રીત આવી જ હોય છે, તે ક્યારેય પ્રગટમાં પ્રીતિ કરતા નથી. જે દંભી હોય છે તે પ્રગટ હરીને મળેલામાં પણ દોષ દેખાડે છે. જેમ સાકર નાખેલું દૂધ ઘણું શુદ્ધ અને સારું હોય તેના જેવું બીજું કોઈ સરસ કહેવાય નહીં. સ્વાભાવિક રીતે જ
લોકોને જે દૂધના ઉપર ભાવ રહે છે એવો તેનો સહજ સ્વભાવ રહ્યો હોય છે, પણ જે દંભી હોય છે તે દૂધને દેખીને તેમાં ભ્રાંતિ પેદા કરે છે, જ્યારે ભ્રાંતિ થાય ત્યારે ભ્રાંતિવાળો મનુષ્ય તે દૂધને ઝેર દેખે છે. લો, દંભીને પોતાનું પાખંડ સિદ્ધ કરવા માટે પોતાની જાતને મહાન સાબિત કરવી પડે, આ પહેલું કામ કરે. પણ પોતાની મહાનતા સાબિત ક્યારે થાય? બીજા સાચા હોય એને પણ ખોટા દેખાડવા પડે. એટલે આ જે પાપ કરે છે ને એ અતિ મોટું પાપ છે, અતિ મોટું પાપ છે. કદાચ પોતાનું પાખંડ પોસી લે, પોતાનો દંભ ચલાવી લે હજી સમજી શકાય, પણ ભગવાન અને ભગવાનના સંત અને ભક્તને ખોટા કરી દેખાડે, સત્યને અસત્ય બતાવે, આ મહાપાપ છે જે ભગવાન ક્યારેય માફ કરતા નથી. જ્યાં સુધી શ્રીહરિ પ્રગટ બિરાજતા હોય ત્યાં સુધી દંભીનું કંઈ ઉપજતું નથી, પણ જ્યારે શ્રીહરિ અંતરધ્યાન થયા તે પછી તો દંભીનું રાજ્ય બરાબર ફેલાયું છે. આ કળિયુગમાં ડોંગરેજી મહારાજ તો વારંવાર દંભની વાત કરતા અને એમ કહેતા કળિયુગમાં સૌથી વધારેમાં વધારે દંભ અને પાખંડ ફેલાશે. હજી તમને એક નાની વાત કરી દઉં, દંભ એ દોષ છે, તો એનો ઓપોઝિટ શબ્દ કયો કહેવાય? દાદા તમે ક્યારે ઊંડા નથી ઉતર્યા. ખરેખર ગુણ અને દોષ એ શું છે, કેવા છે, આપણે વિચાર્યું જ નથી. દંભનો ઓપોઝિટ શબ્દ લગભગ આપણે બોલીએ છીએ નિર્દંભપણું, પણ વાસ્તવિક દંભનો ઓપોઝિટ શબ્દ છે પ્રામાણિકતા, નીતિમત્તા, ઓનેસ્ટી, જે આદેશમાં છે. આ લોકો કરે છે ઓછું, પણ જેટલું કરે છે ને નક્કર કરે છે. આપણા દેશમાં બોલાય છે જાજુ, દેખાય છે જાજુ, કેટલા મંદિરો, કેટલી દોડધામ, કેટલા પ્રવચનો, કેટલા સત્સંગ, પણ પાછળ મોટું મીંડું. આ દેશમાં એટલા પ્રવચનો નથી, એટલી દોડધામ નથી, એટલા મંદિરો નથી, પણ તેમ છતાં આ લોકોની માનસિકતામાં, હૃદયમાં, વાસ્તવિક જીવનમાં પ્રામાણિકતા એવી વણાઈ ગઈ છે, એવી ભળી ગઈ છે. દંભ અને નિર્દંભપણું એટલે કપટ અને પ્રામાણિકતા. કપટના આપણે બે ત્રણ દાખલા જોયા, પ્રામાણિકતાના એક બે દાખલા જોઈએ. ગુણાત્યાનંદ સ્વામી વિચરણ કરતા કરતા કામરોળ નામનું ગામ ત્યાં પધાર્યા છે. સ્વામીની કથાવાર્તા, સ્વામીનો પ્રભાવ, ગામના ઘણા માણસો દિવસે દિવસે આવવા લાગ્યા, વધવા લાગ્યા, અને એમાં ગામના આગેવાન દરબાર દાજીભાઈ એમને પણ લોકોએ આમંત્રણ આપ્યું, સત્સંગમાં લાવ્યા, સ્વામીને વાત કરી. ગામનો મહાભારાડી માણસ, મહાપાપી માણસ છે, કેટલા બકરા મારી નાખે છે, કેટલા કુકડાઓ મારી નાખે છે, આવો છે, પણ સ્વામી દયા રાખજો તમે થોડી. સ્વામીએ પણ મીઠી વાણીથી આવકાર આપ્યો, આગળ આસન આપ્યું, બેસાડ્યો, ઘણી બધી વાતો કરી. સ્વામી સાથે થોડું હેત થયું. એક દિવસ સ્વામીએ હસતા હસતા કહ્યું કે દરબાર કોઈ ગુરુ કર્યા છે કે નહીં, કેમ નમ છો? દરબાર પણ એવા નિખાલસ, એણે કહ્યું અરે સ્વામી, જેટલા ગુરુ ગોતવા ગયો ને એ શીશા માગે દારૂના, એના કરતાં તો મોટો ગુરુ હું છું. સ્વામી કે પણ એવું કંઈ માગે નહીં, એવા ગુરુ મળે તો, હા એવા ગુરુ મળે તો કરીએ. સ્વામી આગળ કશું કહ્યું નહીં. એ સંતો કંઈ એવા નહોતા કે પોતાનું વ્યક્તિત્વ દેખાડનારા હતા, પણ સ્વામી સાથે હેત હતું ને, એને ખબર પડી ગઈ કે આ સાધુ ગુરુ કરવા જેવા છે. એક દિવસ એણે કહ્યું કે સ્વામી આપને મારે ગુરુ કરવા છે. સ્વામી કે અમે જો તમને આગળ ગુરુ મળ્યા ને એ જેવું તેવું માગતા હતા, અમે એવા નથી, પણ અમે માગશું ખરા. શું માગશો? પાંચ વર્તમાન તમારે પાળવાના અને ભગવાન સ્વામિનારાયણની પાંચ માળા કરવાની, આટલું માગીશું. એ વર્તમાનવાળી શું? એટલે સ્વામી બધી વાત કરી, દારૂ, માટી, ચોરી, અવેરી. હવે આનું તો જીવન જ એ હતું. સ્વામીએ ઘણી ટકોરો કરી, કથામાં ઘણા દિવસ વાત કરી હતી, એટલે દારૂ, માટી, ચોરી આ બધું છોડવા તૈયાર થયા. વટલવું નહીં વટલાવ એ પણ છોડવા તૈયાર થયા. પણ આ દરબારે ભરી સભામાં ગામનો આગેવાન માણસ એને કહી દીધું, આંખમાં આંસુ આવી ગયા કે બાપજી મારાથી એક પાપ નહીં છૂટે, અવેરી, વ્યભિચાર મારાથી નહીં છૂટે. વિચારો, આંખમાં આંસુ આવી ગયા. સ્વામીએ ઘણા સમજાવ્યા,
સ્વામી એક નહીં છૂટે, હું તો એટલો બધો કામી છું, એટલો લંપટ છું, એટલો દુષ્ટ છું. ગુણાત્યાનંદ સ્વામી જેવા મોટા સંતને દયા આવી ગઈ. દયા એ વાતની આવી કે આવો મોટો માણસ અને આમ ગામ વચ્ચે આવી રીતે સ્વીકાર કરી શકે, પોતાની ભૂલનો એકરાર કરી શકે, આવું નિર્દંભ જીવન, આટલું નિષ્કપટ જીવન, આટલું પ્રામાણિક જીવન, આને શું કહેવાય? ઓનેસ્ટી જ કહેવાય ને દાદા. સ્વામી રાજી થઈ ગયા. સ્વામીએ શું કહ્યું ખબર? પેલા ઘણા સમજાયા પણ સમજ્યા જ નહીં, એક નહીં છૂટે. સ્વામીએ કહ્યું દરબાર ચાર છોડી દેશો, પાક્કું સ્વામી છૂટ્યા. ગુણાત્યાનંદ સ્વામી કહે તમે ચાર છોડી દેશો ને તો એક વર્તમાન જે ખૂટે છે ને એ અમે પડાવશું, અમે ભગવાનને તમારા વતી પ્રાર્થના કરીશું. સ્વામીએ વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરાવી, પાંચ માળાનો નિયમ આપ્યું અને ગુણાત્યાનંદ સ્વામીએ એવી કૃપા કરી, એવી કૃપા કરી, સંપ્રદાયના નિષ્કામી હરિભક્તોની અંદર આ કામરોળ ગામના દાજીભાઈ દરબારનું નામ ઉમેરાઈ ગયું. કયું જીવન? નિષ્કપટ, નિર્દંભ, પ્રામાણિક જીવન. આપણે અંદર જેવા છીએ એવા સંતો પાસે, ભક્તો પાસે રજૂ થઈ જઈએ. મન મેલા તન ઉજલા એવી દશા આપણી ન હોવી જોઈએ. આજે તો બોલો તમે હે જુઓ છો, સંસારમાં એક આખી ગેમ ચાલી છે, આખી દુનિયામાં એવો રોગ ચાલ્યો છે, કોઈ માણસ કોઈને ઓળખી જ નથી શકતો, એવું નથી લાગતું? 50 વર્ષ સુધી જોડે રહેતા હોય, પતિ ને પત્ની હોય, તો પણ એકબીજાને નથી ઓળખી શકતા. અરે 90 વર્ષે 92 વર્ષે લોકો ડાયવોર્સ લે છે, લો દાખલા બને છે, આપણે સાંભળીએ છીએ. વ્યવહારિક જીવનમાં, સાંસારિક જીવનમાં નથી ઓળખી શકતો, આધ્યાત્મિક જીવનમાં તો કેમ ઓળખી શકે? માટે વાલા ભક્તો, બસ દુનિયાને જે રસ્તે ચાલવું હોય ભલે ચાલે, આ બધી વાતો આપણે આપણા માટે રાખીએ. મારે મહારાજને ગમે, ગુરુજીને ગમે, સંતોને ગમે, એવું જીવન હવે કરવું જ છે, આવો દ્રઢ નિર્ધાર કરી અને આગળ વધીએ. કેવી સરસ વાત આવે જુઓ, શ્રીજી મહારાજ પ્રગટ હતા, મહારાજ તો અંતર્યામી છે, ગમે તે રીતે પાખંડ કપડ ખુલ્લું કરી નાખતા, મહારાજના ધામમાં ગયા પછી પાખંડ એવું ફેલાયું છે, દંભી લોકોનું રાજ એવું વધી રહ્યું છે, વાત જ ન પૂછો. અરે ખળ પુરુષ જ્યારે અતિશય દંભ કરે ત્યારે તેને દેખીને લોકો કોઈ અલક્ષ્ય તત્વ છે એમ કહીને તેને બહુ માને, ભગવાન માનવા લાગેલો, અલક્ષ્ય તત્વ ભગવાનની જેમ માને. હવે આપણે આ અત્યારે કહેવાય નહીં, આ રામ રહીમની આ બધી વાતો આપણે સાંભળીએ, કેવી વાતો! લોકો જેને ગોડમેન તરીકે, ગોડમેન શબ્દ તો આપણને એમ લાગે એના માટે વપરાય જ નહીં, કળિયુગ છે ને, કોઈ નિશ્ચળ મનુષ્ય નિર્દંભપણે સરળ થઈને રહે, 10, 20 કે 30 વર્ષ સુધી તે પ્રગટ શરીરની સાથે રહેલ હોય તો પણ જે દંભી છે તે તેને ક્યારેય ગણતા નથી. દંભી ને નિર્દંભી એ બંનેને સ્વભાવ મળતો આવે તો પરસ્પર માને અને પૂજે, પણ જો સ્વભાવ મળતો ન આવે તો દંભી મનુષ્ય નિર્દંભીને ગણે જ નહીં, માને જ નહીં. આ તો પ્રાકૃત મનુષ્યની રીત છે. જ્યારે સાથે રહેવાનું થાય ત્યારે ખબર પડે છે, જ્યાં સુધી માણસ પોતાના સ્વભાવ પ્રમાણે વર્તે છે ત્યાં સુધી તેની સાથે કોઈને પ્રીતિ થતી નથી. ફરીવાર બોલું છું, જ્યાં સુધી માણસ પોતાના સ્વભાવ પ્રમાણે વર્તે છે ત્યાં સુધી તેની સાથે કોઈને પ્રીતિ થતી નથી. અને જેનો સ્વભાવ છૂટી ગયો હોય, ઘસાઈ ગયો હોય, એવા સુંવાળા માણસો દરેકના હૃદયનો રાજીપો મેળવી શકે છે. પૂજ્યપાદ ગુરુજીએ વારંવાર વાત કરી છે આ વખતના વિચરણમાં, બે વસ્તુ બધા ભક્તો યાદ રાખવી જોઈએ, કલ્યાણમાં બે જ વસ્તુ નડે છે, એક પોતાનો સ્વભાવ અને બીજાનો અભાવ. બીજાનો અભાવ છોડી દઈએ એટલે 50% પાસ થઈ ગયા, અને પછી પોતાના સ્વભાવ છોડી દઈએ એટલે 100% પાસ થઈ ગયા. મહારાજની અને મુક્તોની પરીક્ષામાં પાસ થવાનો કેટલો ટૂંકો રસ્તો, બીજાનો અભાવ લેવાનું છોડી દો એટલે કેટલા ટકા પાસ? 50%. અને પછી પોતાનો સ્વભાવ ઓળખીને છોડી દો એટલે કેટલા ટકા પાસ? 100%. અલૌકિક સમજણવાળા મનુષ્ય સત્સંગની પ્રકૃતિને અનુસરીને વર્તે છે,
સત્સંગની પ્રકૃતિ તો સનાતન પરંપરાથી ચાલી આવી છે. અંદર મન પરોવીને તેને ઓળખવી, ઓળખ્યા સિવાય ક્યારેય હેત વધે નહીં. હેતમાં જેટલી શુષ્કતા રહે તેટલો તેમાં કળીનો પ્રવેશ થાય છે. જ્યારે હૃદયમાં આવીને કળિયુગ રહ્યો હોય ત્યારે તે પરસ્પર વેર જગાવી દે છે. જો તે ભગવાનના દ્રઢ ભક્ત હોય તો તેઓ ધર્મનિયમમાં દ્રઢપણે વર્તે છે. દંભની વાત ચાલે છે, દંભ બધી જગ્યાએ છે, પણ હેતમાં પણ દંભ આવી ગયો છે. કેવી રીતે દંભ આવ્યો છે સાંભળો. પરસ્પર ઉપરથી હેત દેખાતું હોય પણ માહી હેત ન હોય, માહી તો કપટ હોય. જ્યારે ભગવાન પ્રગટ ન હોય ત્યારે એકબીજાનું મનમાં ખરાબ વિચારવા લાગે. ઉપરથી સારું બોલે અને મનમાં ખરાબ વિચારે. ઉપરથી હસતા હોય અને મનમાં એમ વિચારે કે આને તો બરાબર પાઠ ભણાવવાની જરૂર છે. આ કળિયુગના માણસોના લક્ષણો છે. તન અને મન આ બંનેના ખેલ એ લોકોના જુદા હોય એને ઓળખવા અઘરા થઈ જશે. તેમાં કોઈનું સારું વિચારીને, તેમાં કોઈનું સારું વિચારીને કોઈક વખાણ કરે, કોઈકના વખાણ કોઈક કરતા હોય ત્યારે બીજો ખરાબ હોય તે તેને રોકે છે. તમે કોઈનું ખરાબ બોલો તો અત્યારે તમને લગભગ કોઈ રોકનારો ઓછા મળશે, પણ તમે કોઈકનું સારું બોલો તો રોકવાવાળા તમને ઘણા મળશે. તમે જોજો, તમે ખોટું બોલશો તો તમારી વાતમાં સંમત થનારા જાજા હશે, પણ તમે સાચું બોલશો ત્યારે સંમત થનારા કેટલા મળશે? બોલો તો ખરા. કળિયુગનું જબરજસ્ત લક્ષણ છે. કોઈકનું કોઈક સારું વિચારી અને સારું બોલે, વખાણ કરે ત્યારે બીજો જે ખરાબ હોય તે તેને રોકે છે. પાછળથી તે સમયે આવું વર્તન તત્કાળ થવા લાગે છે. તેમાં જે સરળ દિલના હોય તેને તો આવો ક્લેશમય એક દિવસ પણ કરોડો કલ્પ જેવો દુઃખરૂપ લાગે. તે ભક્ત તો શ્રીહરિના ચરિત્ર સાંભળીને જીવન નિર્વાહ કરે છે. તેના જીવનમાં તે સિવાય બીજો કોઈ આધાર હોતો નથી. જે અત્યંત સ્વચ્છ મનના અને સરળ ચિત્તના હોય તેમને માટે જ આ ગ્રંથ રચ્યો છે. હવે આધારાનંદ સ્વામી લખે છે, થોડી વાત ધ્યાનથી સાંભળીએ. આ ગ્રંથ કોના માટે છે? સ્વચ્છ હોય, સરળ હોય એના માટે. સરળ સ્વભાવો ન મન કોટેલાયે, યથા લાભ સંતોષ સદાય. ભગવાન રામચંદ્રજીના સદગુણો લખતા તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં લખે છે, સરળ સ્વભાવ, સરળતા, પ્રામાણિકતા, નિષ્કપટપણું, નિર્દંભપણું, આ બધા એક જ સરખા સદગુણો છે. અને એના ઓપોઝિટમાં કયા છે? ડોળ, દંભ, પાખંડ, છળ, કપટ, પ્રપંચ, દેખાડો. સમજાણું હવે? જે અત્યંત સ્વચ્છ મનના અને સરળ ચિત્તના હોય તેને માટે આ ગ્રંથ છે. જે દંભી, ખળ, કપટી અને કુટિલ છે તેના માટે આ શ્રીહરિના ચરિત્રનો ગ્રંથ મેં લખ્યો નથી. આ ગ્રંથ દંભી અને ખળ પુરુષને માટે તો ઝેર સમાન છે. તેને માટે તો હું ચોખ્ખા દાણા કરીને કહું છું, એટલે ચોખ્ખી વાત કરું છું. દંભી લોકોની સમજણ જ કંઈક અલગ હોય છે. તેને આ ગ્રંથ કરતાં પણ વધારે જોર કરે કેવી હોય છે લો. દંભી માણસોની તાકાત કેટલી આ ગ્રંથ કરતા વધારે હશે સ્વામી કહે છે, કારણ કે કળિયુગમાં એનું જોર વધવાનું છે. આ ગ્રંથ તેવાઓ માટે કંઈ કામનો નથી. જેઓ છાના રુસ્તમ કહેવાતા હોય તેઓ આ ગ્રંથ કરતા પણ પોતાનું જ્ઞાન વધારે છે એમ બતાવે અને દુનિયાને ભ્રાંતિમાં નાખી દે એવા હોય છે. શાસ્ત્રની અને સદગુરુની વાતને કાપનારા દુનિયામાં કેટલા પડ્યા છે? નથી પડ્યા. પોતાને એડવાન્સ માને છે, પોતાને સમય સાથે ચાલનારા ગણાવે છે. વાલા ભક્તો, એટલા માટે આપણે વારંવાર કહીએ છીએ, સદગુરુનો સમાગમ અને શાસ્ત્રનો અભ્યાસ આ બે વસ્તુ નથી ને તો સમજો મરી ગયા. જ્યારે આપણે અમુક પાખંડો સાંભળીએ છીએ રામ રહીમ જેવાના, કરોડો માણસોની પાછળ પાગલ બન્યા છે, કરોડોના કરોડોની પાછળ લૂંટાઈ ગયા છે. ધોળા દિવસે આવું ધતિંગ અને આવું પાખંડ ફેલાય એનું કારણ શું છે?
કહેવાય છે ને લાલચુ પ્રજા હોય ને ત્યાં ધુતારા ભૂખે ન મરે. પ્રજાની નાળ આ ધુતારા લોકોએ પારખી લીધી છે. ખોટી આશા, ખોટા આશ્વાસનો, ખોટા પ્રલોભનો, ખોટી લાલચો. એટલે તો ગુણાત્યાનંદ સ્વામીએ કહ્યું કે ઘેટા કે બકરા, ગાયો કે ભેંસો વાડામાં પુરાય, વાઘ કે સિંહ ક્યારે વાડામાં પુરાય નહીં. એમ સાચો મુમુક્ષુ ક્યારેય પણ કોઈ ખોટા માણસની જાળમાં ફસાય નહીં. અને કોઈ ખોટાની જાળમાં ફસાયો છે એટલે સમજો એ પણ ક્યાંક ખોટો છે છે અને છે. પછી એ ગમે એટલી વાતો કરશે, પેલાએ મને આમ કર્યું, પેલાએ મને આમ કરાવ્યું, પેલાએ મને આમ કીધું, આ બધી વાતો પણ શાસ્ત્ર પ્રમાણે એક પણ વાત પુરાવો નથી, પ્રમાણિત નથી. લગભગ એવું જ છે ને. પછી પેલો પેલાને દોષ આપે ને પેલો પેલાને દોષ આપે, પેલા બે એકાબીજાના વખાણ કરતા ને પછી એકાબીજાને ગાળો દે, આમ જ ચાલે છે ને. જગતનો રંગ તો આ જ છે ને. આપણે ક્યારેક છેતરાઈ ગયા તો બીજા કોઈને દોષ દેતા દેવા કરતા આપણામાં ક્યાં મિસ્ટેક છે શોધી કાઢીએ ને તો બીજી વાર છેતરાતા અટકી જઈએ. અંગ્રેજીની કહેવત, ખૂબ અંગ્રેજીમાં લેખકોએ આના વિશે લખ્યું છે, ફૂલ મી વન્સ સેમ ઓન યુ. એકવાર છેતરાઈએ તો સામેવાળાની મિસ્ટેક કહેવાય. ફૂલ મી વન્સ સેમ ઓન યુ, ફૂલ મી ટ્વાઇસ સેમ ઓન મી. એકવાર છેતરાઈએ તો 100% સામેવાળાની જ મિસ્ટેક હોય, પણ બે વાર છેતરાઈએ તો આપણી મિસ્ટેક કહેવાય, અને 200 વાર છેતરાઈએ તો આપણી જ મિસ્ટેક, આપણી નહીં આપણી જ મિસ્ટેક 100%. ને અત્યારે કેટલી વાર છેતરાય છે લોકો? 1000 વાર દાદા. કેવી વાતો છે બોલો. આ ગ્રંથ કોઈ કામ નહીં લાગે, આ જ્ઞાન કોઈ કામ નહીં લાગે, એના માટે સદગુરુની જરૂર પડે. સદગુરુનો સમાગમ હોય અને સત્શાસ્ત્રનો અભ્યાસ હોય તો જ આ વાત સમજાય. જ્યાં સુધી સંતો જમતા રહ્યા ત્યાં સુધી શ્રીહરિ પ્રેમથી પીરસતા રહ્યા. આ બધી વાતો સ્વામી લખે છે. જ્યારે સંતો જમી રહ્યા ત્યારે શ્રીહરિએ પ્રેમથી હાથ ધોયા. જોરાભાઈએ ઘણા ભાવથી ઘનશ્યામ શ્રીહરિને પોતાના ઘરમાં પધરાવ્યા. ચરણોમાં કંઈક ભેટ ધરી અલૌકિક લાભ લીધો. ઘરમાં જેટલા મનુષ્ય હતા તે બધા સત્સંગી થયા હતા, તેથી શ્રીહરિ તે સૌને દેખીને ખૂબ પ્રસન્ન થયા. પછી શ્રીહરિ પોતાને ઉતારે આવ્યા અને હરિભક્તોના હિતને માટે અને સંતોને ધ્યાન કરવા માટે થોડી વાર પોઢી ગયા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના 8મ પૂર્વમાં પ્રગટના સંબંધનું અને નિર્દંભતાનું મહત્વ કહ્યું એ નામે 56મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.